પણ કટારી કેવી ગોવિંદભાઈ કે રાજકોટ ઠાકોર સાહેબ મેરામણજી વર્ણવી છે એવી ભલી વેંડારી કટારી લાંગા એતાદી કળાકા ભાણ ભલી વેંડારી કટારી લાંગા એતાદી કળાકા ભાણ સંભારી કચારી માં હોવંતે સંગ્રામ હેન જરી નિસરી વનારી શાસ્ત્ર વાંકા હૈયા અજાઈબા માગે થારી દોધારી ઇનામ અટી અટી આખ રાખી જમન ડઢી કઢી પાર દસડી સાત્રવા હવા રાખવા ધરમ બંબોડી રતમાં થકી કંકોળીસી કઢી બાર હોળી રમી પાદ સારી નિસરી હરમ અષાઢી બીજળી જાણે ની કલીસી અણી બેર મણી હીરા કણી જણી નખારે સમ્રાટ માળી એહો મરગા નેણી બેડી છત્રશાળી માય હેમરે જાળીએ કઢી શાહજાદી હાથ વાહ વાહ કરી બાત અખિયા અણી બાત નથે કણી કરી બાત અખિયા અણી બાત નથે કણી જરી જાળિયામાં તરી જોવે ઝાંખા જાગ શાત્રવાકા હૈયાબી સોંસરી કરી તે જૈસા ઈશરી નિશરી કેના તીસરી સી આંખો વાહ બારણજી વેળરાબાના ગળામાં રુદ્રાસની માળા ઝૂલતો કાળો ભમર એમનો ચોટલો દેવતાએ રૂપ વાળો આ વિહળ રાબો પોતાના ખેતરમાં હાથી હાંકે છો જાણે આખો આકાશ એનું દેવળ છે એટલે મહામાયાનો મઢ છે એમાં ખેતરો અગ્નિકુંડ છે સૂર્યકિરણો એના દીવડા છે દશે દિશાઓ ચાકળા ને એમાં ચંદ્રવા છે બપોરની ઊની ઊની વરાળું એ હોમનો ધવાડો છે આવા 14 બ્રહ્માંડ ને માતાજીનું મંદિર કલ્પી વિહળ રાબો મહામાયાનું અઘોર આરાધન ચંડીપાઠ કરી રહ્યા છે જોતે પ્રલંબા જુગદંબા આદિઅંબા ઈશ્વરી વદનં જળુંબા ચંદ બંબા તેજ તંબા તું ખરી હોતે અથાકંગ બેર હાકંગ બજે ડાકંગ બમ્મણી જગમાઈ પરચો ડીઠ જાહર રાસ આવડ રમણી માં રાસ આવડ રમણી ભૈરવે હલ્લંગ ભલ ભલ્લા ઘાગ જલના ખેલીએ હોતે હમલ્લા હાથ હલ્લા જુજ મલ્લા જલ્લીએ બાજે તબલ્લા બીર ગલ્લા ખેલ ટલ્લા ખમ્મણી જગમાઈ પરચો ડીઠ જાહર રાસ આવડ રમણી માં રાસ આવડ રમણી માં રાસ આવડ રમણી માં રાસ આવડ ધણ કરતો આભનો ઘુમટ ગાજે છે પણ સાંભળતા તો મોરલાને એમ થાય કે આ તો મેઘમાળા ગરજી કે હું મોરલા ભલાવો ખાય અને બોલવા લાગ્યા કહો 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 વિસળબાને અંગે તો ભક્તિની પુલકાવળ કહેવાય ઉપડી છે અને દિશાઓમાં જે પડખા પડે છે એ જાણે કોઈ હોંકારા દઈ રહ્યો હોય એવું ભાસે છે હો એના હાથીની કોહ જાણે શેષ નાગની ફણી માથે જઈ નાગની પારસમણીના કટકા કરવાની હોય એવા જોરથી ધરતી ચીરતી જાય છે શંકરના પોઠિયા જેવા મસ્તાન બે બળદ આ સાંતીડું ખેંચે છે અને ભક્તિના નૂરમાં વિહળ રાબાની આંખો ઘેઘૂર બની છે વળી દેવીની આરાધના પોતે ઉપાડે છે આકાશ પાતાળ તું ધારંગ અંબાર નાગ સારંગ નર પાય નમે આકાશ ને પાતાળ તું ધારંગ અંબાર નાગ સારંગ નર પામ નમે ડગપાળ ડગંબર આઠાઈ ડુંગર સાતઈ સાયર તૈણ સમે નવનાથ અને નર 64 નારીએ હાથ પસારીએ તૈણ હરી રવરાવ રસીએ જગર પમસીએ વકળ વેસીએ ઈશ્વરી દેવી વકળ વેસીએ ઈશ્વરી માળી વકળ વેસીએ ઈશ્વરી એમાં શું બન્યું ગામમાંથી ઘોડેશ્વર આવ્યો એને આપા વિહળને વાવડ દીધા કે વિહળ ભા અમદાવાદનો બાદશાહ તમને પાદર પરોણો થઈને લીધો છે બાદશાહ તો ઠીક પણ પરોણો ઇઝ બાદશાહ એમ કઈ એને હાથીડું છેડે લાવી એમાં કઢામ ભરાવી અને વિહળબા પોતે ઘેરે આવ્યા બળદને ગમાણે બાંધી કડબનીરી કશી પણ ઉતાવળ ન હોય એમ બાદશાહ ને વિહળબા મળવા માટે હાલ્યા અને જેમ બજારે હોહરવા નીકળ્યા ત્યાં બેઠેલા માણસોએ કહ્યું ભા વિહળબા બાદશાહ ને સંભાળે ને મળજો સાડી ફૂગેગી છે ભાઈ હું તો બે માંથી કોને સંભાળા બાદશાહ ને કે 14 લોકની જગજનની એમ કઈ વિહળબા ભાગોળે આવ્યા જ્યાં બાદશાહી તંબુ ઉપર ચાંદ તારા વાળો નીલો નેજો ફડાકા મારી રહ્યો છે સુલતાનના તંબુમાં વિહળ રાબો દાખલ થયા
અને જ્યાં સોરઠના રાવ રાણા 70 ખાન 72 ઉમરાવ અદબ ભીડી શીર સુકાવીને ઉભા છે, ત્યાં ફક્ત 7 જ ગામડીનો ધણી આ ચારણ રજ ભરે લુગડે થડક્યા વિના ધીરે ડગલે આમ આવ્યો. એને એક હાથે આડી તલવાર રાખી, બીજે હાથે બાદશાહને સલામ લીધું, માથું એનું અણનમ રહ્યું. એને જોતા બાદશાહે તાળ દીધી, અબે વિસલ ગઢવી કેને સલામ કરી. સલામ તો ભણ્યું આ શક્તિ ને તરવાર ને. વિહળે નિરાતે જવાબ દીધો, સોરઠના હકમને નથી નમતા, ના મોળા બાપ, જોગ માયા વિના અવરહી કમણે નમા. આ હાથની સલામીયું કે માથાની નમણું માતાજી વિના ન હોય, બાકી તોળી આવરદા માતાજી ક્રોડ વરહ ની કરે. હું તા આશીષ ના નમા નહીં. જેમ વિહળ રાબાએ સુલતાનને નમવાની ના પાડી, ત્યારે બાદશાહ બોલ્યો, આ રાજાઓ ને રાણાઓ અને નવાબો મને નમે છે, તમે કેમ મુજરો કરતા નથી? ભા કાણા હાટું નમા, માણા માણા હી કીવાનો નમે. નમવા જોગ તો એક અલ્લાહ અને દૂજી આદ શક્તિ, એક પિતા બીજી માવડી ભણાય. આપણ હંધાય તો ભાઈયું ભણાઈ. હા, બધું ભરે ને ભેટીએ ખરા, પણ ભણે બાદશાહ તું કે હું બે માં કમણે ઊંસો નસે અમ નીસો નસે, તો પછી કેવા હારું તુણે તણે નમા. વિહળ ભાને વેણે વેણે બાદશાહની મગરી ઉભી ઉપર જાણે ખણના ઘા થયા. ધાડ ધાડ ધાડ. કારણ આવી નિર્દોષ બાળક જેવી વાણી બાદશાહે આજ જ સાંભળી. કાયમ અદબ અને તાબાદારી પડાવતા બાદશાહે આજ માનવીના સાફ દિલના બોલો સાંભળા. પોતે ઘડીક તો અજાયબી પામીને થંભી ગયો, પણ વળી બરાડી ઉઠ્યો. હવે ચારણ સલામ દે કાં લડાઈ દે. અરે ભણું લડાઈ લા, અબગડી લા, મરણની બે તો મું નસે, પણ બાદશાહ મોળો વેણ એક રાખે. બોલો કા બેન રખના. જો ભણે બાદશાહ તવળી પાસે ડૂટમણ ફોજ, અમુ ફક્ત 12 ભેરું બંધ. તવળી પાસે તોપવું, બંદૂકું, ઝંઝાળ્યું, અમણી પાસે આડ હથિયાર, ભાલા, તરવાર્યું, બરસ્યું, કટાર્યું. તો ધીંગાણામાં તવળી ફોજને દારૂ ગોળો વાપરવો નહીં, પણ તવળી ફોજ અમણી સામે આડ હથિયારે લડે ઈ પ્રમાણે હાલ્યા આવો. જો ભણ્યું તમુ હજારું છો, અમુ 12 જ ભાઈ બંધ. તોય અમીણા હાથ જો તોળે તો ભીણું હાથે હાથી માથે બીઠા બીઠા જોયા કરવો કે અમુ અણનમ માથા લેન કવળા છે કીવાક જાય છે. બાદશાહે આ ઠરાવ કબૂલ રાખ્યો કે લડાઈમાં તો બંદૂકો વાપરવા નહીં, આડ હથિયારે લડવું. આવું યુદ્ધ નક્કી કરી અને વિહળ રાબો ગામમાં આવ્યા. હા, તો એના 10 ભાઈ બંધો બજારમાં હામા મળ્યા. એક તેજરો હોયો, ઈ ઘરે નથી, 12 ગામ ગયા તા. હો વિહળભાઈ હવને વધામણી દીધી કે ભાઈઓ આડ હથિયારનું યુદ્ધ લઈને હું તો આવ્યો. ભેરું બંધો કે રંગ વિહળબા દાદા રંગ તમુહી. તું ભીણું અમદાવાદના બાદશાહ પાસે અણનમ રહે ના આદો હો. પછી તો વિહળ રાબાના દરબાર ગઢમાં ચૂલો પેટાવી ઉપર કેહરી રંગના બકડિયા ધ્રાપ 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 ઉકળવા લાગ્યા, જેમાં અગાઉ ઘીની તાવણીઓ થતી હતી. હો એમાં 11 જણાએ લુગડા રંગી, નીચોવી, સૂકવી પહેર્યા. પછી હામા અબિલ ગુલાલે રમ્યા. અને હેતુ મિત્રુ સગા વાલા ઈ બધાને બથું ભરી ભરી ભેટ્યા. પછી જોગ માયા જેવી ચારણે આયુ જે છે માતાજીના 16 ગાય છે, અને 11 ભાઈ બંધોને યુદ્ધે વળાવે છે. નવે ખંડ નામને જાળી ભજું પીઠડ ભુજાળી રે. નવે ખંડ નામને જાળી સુબાસો રઠના સંગે આઈ તું ગઈનું મંગે. સુબાસો રઠના સંગે આઈ તું ગયું મંગે. ભઠે ઠીર હું મારા માથે કોઈ ભાલાલી.
ભજું પીઠડ ભુદાળી રે નવે ખંડ નામને દાળી ગોરંભે રે તોપ મંડાવી એ ચંડી તો પર ચલાવી ગોરંભે રે તોપ મંડાવી ચંડી તો પર ચલાવી દાટુ કાટક પાતાળે તે ડાઢાળી ભલું પીઠડ ભુદાળી રે નવે ખંડ નામને દાળી ખાડુ નો રે ચોર ખંખોળે પોગી પાટણ ની પ્રોળે વાનને ને ફેરવી દીધા સિંગડા વાળી ભજું પીઠોડ ભુદાળી રે નવે ખંડ નામને દાળી બાનાનું રે બ્રિદ સંભાળે વિદુ હર હુર ની વારે જણેતા શરણે આવ્યો તું જોરાળી ભજું પીઠડ ભુદાળી રે નવે ખંડ નામને ખમા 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 પહાડાના ધણીને આવા ખમકારા થાય છે ગામ આખું આ સુરવીરોને વળાવા ઉમટ્યું છે આ વાત બાદશાહના તંબુમાં પહોંચી ગઈ કે મોરલા જેવા 11 દોસ્તો સંસારની માયા ખંખેરી કેસરિયા કરી અને આપણી સામે યુદ્ધે ચડ્યા છે સાંભળતા સુલતાનને પસ્તાવો ઉપડ્યો ગજબ થાય માણું હો બારે ભૂલ કરી આ તો નહોતી નવી કરી નહોતી નવી કરીને ગઢ